આજ રોજ રાજકોટ જિલ્લાના ધોરાજીમાં તાલુકા કક્ષાનો 75મા સ્વતંત્રતા પર્વ પર ભગવતસિંહજી હાઈસ્કૂલમાં ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર દ્વારા ધ્વજવંદન કરીને ઉજવવામાં આવ્યો હતો. તેમાં સર્વે ગામ લોકોએ હાજરી આપી ત્યારે ધોરાજીના ધારાસભ્ય તેમજ ધોરાજીના નગરપાલિકાના પ્રમુખ તેમજ તાલુકા વિકાસ અધિકારીશ્રી તેમજ ધોરાજીના મામલતદાર તેમજ સર્વે પોલીસ સ્ટાફ તેમજ સરકારી હોસ્પિટલના અધિક્ષક તેમજ નામી અનામીઓએ હાજરી આપી. રિપોર્ટર કલ્પેશ ભાષા ધોરાજી. સ્વતંત્રતા પર્વમાં પોતાનું ઉદબોધન આરંભશે શ્રી નાયબ કલેક્ટર સાહેબ. રાષ્ટ્રોની સાપેક્ષમાં અગ્રીમ હરોળમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. ભારતે કૃષિ ક્ષેત્રે હરિત ક્રાંતિ અને દૂધ ઉત્પાદન ક્ષેત્રમાં શ્વેત ક્રાંતિ દ્વારા વિશ્વને નવી રાહ ચીંધી. આપણે વિશ્વની સૌથી મોટી લોકશાહી બન્યા છીએ. આપણે જુદા જુદા ક્ષેત્ર જેવા કે વિજ્ઞાન અને ટેકનોલોજી, શિક્ષણ, કલા, સાહિત્ય, માનવ સંસાધન, રમતગમત, ઉર્જા, પરિવહન, મિત્રો, આપ સૌને આજના પાવન પર્વની શુભકામના પાઠવું છું. આજે આપણે આઝાદીના 75મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. આજનો દિવસ એટલે આપણા રાષ્ટ્રની આઝાદી માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર વીરલાઓને યાદ કરવાનો દિવસ. આજના દિવસે તેવા વીરલાઓને સતત નમન કરું છું. આપણે જાણીએ છીએ કે ભારત દેશ અંગ્રેજોની ગુલામીમાંથી 15મી ઓગસ્ટ 75મા સ્વાતંત્ર પર્વની સૌ ધોરાજીના નગરજનોને શુભેચ્છા પાઠવું છું. આઝાદીના 75મા વર્ષની આજે ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે સરકારશ્રી દ્વારા આખા વર્ષને આઝાદી કા અમૃત મહોત્સવ તરીકે નામાભિધાન કરેલ છે, જે અંતર્ગત આખા વર્ષ દરમિયાન રાષ્ટ્રભક્તિને લગતી થીમ ઉપર આધારિત અલગ અલગ કાર્યક્રમો સમગ્ર દેશની અંદર થવાના છે, જેથી નાગરિકોમાં રાષ્ટ્રભાવના પ્રબળ બને તેમજ આઝાદીની જે લડાઈ હતી અને સ્વાતંત્ર્ય સંગ્રામ જે હતો એનાથી આજની યુવા પેઢી પરિચિત થાય તે હેતુથી સરકારશ્રી દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. સમગ્ર નગરજનોને આ 75મા સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.